जय मुरलीधर, जय ठाकर, मेरा मण आहिर। 140 करोड़ આપણા ભારતમાં કોઈના અંગૂઠા એક નંબરે ફિગર દેવા તમે જાઓ એટલે તમારો અંગૂઠો હોય એ જ લાગે, બીજાનો અન્યનો કોઈ ન લાગે. પછી મોઢાનો શેરો કોઈનો એક નહીં. કદાચ લાખોમાં એક હોય તો અવાજ પણ ફેર હોય. મારા જેવો કોઈનો શેરો હોય ને મારા જેવો કોઈનો અવાજ હોય તો એ મારા ઘરે આવે તો એમ કહે ને કે આ મેરા માણસ આવ્યો, પણ એવું ક્યાંય થયું નથી. અંગૂઠો તમારો જોઈએ ફિગરનો 140 કરોડ અંગોઠા, કોઈનો અંગૂઠો એક નંબરે. એ ઘડનારો કેવો હોય? તમારા મોબાઈલમાં મોઢાનો ફેસ રાખો લોક, તમારું મોઢું હમું રાખો તો જ એ લોક ખુલે. બાકી 140 કરોડમાં ફેરવી લેવાનો, તમારો લોક ન ખુલે. ઘડનારે કેવડી બુદ્ધિ મારી. કે આને ફિગરની જરૂર પડશે, એને પહેલાં ખબર હોય કોમ્પ્યુટર આવશે, ફિગરની જરૂર પડશે. જો આના બધાના અંગૂઠા ખરખા ફિગર હશે તો આના ખાતામાંથી રૂપિયા ઉપડી જશે. સત્ય છે ને? જાવ એટલે તમારો ફિગર હાલે. પછી મારી ઘરવાળી લઈને જાઉં અંગૂઠો મારી ન લાગે, લાગે જ નહીં. મારો જ અંગૂઠો લાગે તો જ એ ખુલે આખી ફાઇલ. માણસ તો બધા હરખા છે, એમાં કોઈ ફેર નથી. હું અનાજ ખાઉં તો બધા અનાજ ખાય છે, હું પાણી પીવું તો બધા પાણી જ પીએ છે. તો આમાં ફેર કેમ? એ ઘડનારે કેવડી બુદ્ધિ મારી હશે, એટલે અમે ઈશ્વરને માની છે. હવે આ બધા સંશોધન આવ્યા કે ભાઈ આના ફિગર લેવાના, ત્યારે વિજ્ઞાની એવું નક્કી કર્યું કે આને કોઈના ફિગર એક નથી. તો ઓરે ઘડનારે તો કેવડી બુદ્ધિ મારી દીધી અગાઉ કે આના ફિગર એક ના આવવા જોઈએ. મોઢાનો શેરાનો તમે લોક મોબાઈલમાં રાખો, તમારો શેરો રાખો તો લોક ખુલે, નકર ન ખુલે. ત્યારે એને ખબર હશે ને મોબાઈલ આવશે તો મોઢાની શેરો પણ બધાને અલગ અલગ આપણે દઈએ. ચંદ્ર સૂરજના કેળા અલગ અલગ કર્યા. આથી પ્રમાણ પછી કેવું બીજું હોય? અમુક આ નાસ્તિક હોય ને, રાક્ષસો ને માયા દેવી દેવતાનું અપમાન કરે ને, એને કહેવાનું છે કે આથી પ્રમાણ મોટું ક્યાં લેવા જવું? ભગવાન નથી, ભગવાન સિવાય કોઈ વસ્તુ ન હલે. ભગવાન ના હોય, ઈશ્વર ના હોય તો પાંદડું પણ ન હલે. આપણે જીવી છે ને ઓક્સિજન આપે છે, ન હોય તો મરી જાય. કોરોનામાં ઓક્સિજન પૂરું થઈ ગયું હતું, ક્યાંય ઓક્સિજન બાટલો ન જોડે ઓક્સિજનનો. તો આ તો મફત આપે. તમારે પૈસા લે છે નથી લેતો. એક વાર વરસાદ ના થાય તો કે પાણી ન જોડે, મફત આપે છે. તડકો તમને મફત આપે, ઠંડી તમને મફત આપે, આ અંજવાળું બધું તમને મફત આપે. આથી ઈશ્વરનું પ્રમાણ કેવું હોય? તો અમે તો ઈશ્વરને ઈ તરફી માની છીએ. તો જય મુરલીધર, જય ઠાકર. સમજાઈને વંદન, ના સમજાઈને અભિવંદન.